ઘણા બધા એવા પેશન્ટો જોયા હશે કે જેને વર્ષો પહેલા ચિકનગુનિયા થયું હોય અને તેના કારણે સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા, ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાઓ તે લોકો કમ્પ્લેન કરતા હોય છે. તેના મૂળની અંદર જો જઈશું તો ભૂતકાળની અંદર તે લોકોને ચિકનગુનિયા જેવી બીમારી થઈ છે અને તેના કારણે તે લોકો વર્ષો સુધી સાંધાના દુખાવાથી પીડાતા હોય. વર્ષા ઋતુ ગયા પછી શરદ ઋતુ આવે ને શરદ ઋતુની અંદર જે મચ્છરોનો ઉપદ્રવ થાય એમાં વિશેષ પ્રકારના અમુક મચ્છરોના ડંખ મારવાના કારણે ચિકનગુનિયા થતો હોય છે. આ એક એવા મચ્છર છે જે આજે તમને કરડશે, હોઈ શકે 10 દિવસ પછી, 15 દિવસ પછી તમને તેના લક્ષણો દેખાવામાં આવે. તો શું છે ચિકનગુનિયા, કયા મચ્છરોથી તે ફેલાય છે, એના માટે કેવી કેવી સાવધાની રાખવી જોઈએ, આપણે આપણો પરિવાર ચિકનગુનિયાથી બચી શકે તેના માટે પાણી પેલાની પાળના કેવા પગલા લેવા જોઈએ અને જે કોઈ લોકોને ચિકનગુનિયા થાય તે લોકોને લાંબા સમય સુધી દવા ન લેવી પડે તેમાં કેવા ઘરેલું ઉપચાર કરવામાં આવે જેથી કરીને આ રોગ આપણે આપણા શરીરમાંથી જડમૂળથી બહાર કાઢી શકીએ. આ તમામ પ્રશ્નોના સંતોષકારક જવાબ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. ચિકનગુનિયા એક વાયરલ બીમારી છે જે એક વિશેષ પ્રકારના મચ્છરોના ડંખ મારવાના કારણે થાય છે. આ જે મચ્છર આપણને કરડે છે ખાસ સમજવાની જરૂર છે. ચિકનગુનિયા મેલ મચ્છરોના કરડવાથી નથી થતા, ફિમેલ મચ્છર જે હોય છે તેના ડંખ મારવાના કારણે થાય છે. આમ ફિમેલ મચ્છર જ્યારે કોઈ પણ વ્યક્તિને ડંખ મારે છે ત્યારે એના શરીરની અંદર બે પ્રકારના વાયરો શરીરની અંદર પ્રવેશ કરે છે, જે વાયરસને ટોબા વાયરસ અને અલ્ફા વાયરસ કહેવામાં આવે છે. એક વખત આ વાયરસ જ્યારે આપણા શરીરમાં પ્રવેશે છે ત્યારે 2 દિવસ સુધી, 3 દિવસ સુધી એના લક્ષણો બિલકુલ દેખાતા નથી. ત્રીજે ચોથે દિવસે આપણને સામાન્ય ફીવર આવે છે, સાંધાના દુખાવા થાય છે, વોમિટ સેન્સેશન આવે છે, માથું ભયાનક રીતે દુખે છે, ઉલટીની સાથે સાથે પેટની અંદર ચૂક આવે છે અને તમામ પ્રકારના જોઈન્ટ્સની અંદર ભયાનક રીતે દુખાવો થાય છે. ભૂખ બિલકુલ લાગતી નથી. આવા લક્ષણ કોઈ પણ વ્યક્તિને અનુભવાય તો તુરંત તેનો રિપોર્ટ કરાવવો જોઈએ જેથી કરીને ખ્યાલ આવે કે આપણા શરીરની અંદર ચિકનગુનિયાનો વાયરસ પ્રવેશ્યો છે કે નહીં. જેથી કરીને જેટલું આપણે વહેલી તકે તેનું નિદાન કરવાની શરૂઆત કરીશું, જેથી કરીને વહેલી તકે જો આનું નિદાન કરવામાં આવે તો લાંબા સમય સુધી આ પજવનારી બીમારીથી આપણે સરળતાથી નિજાત મેળવી શકીએ છીએ. ચિકનગુનિયા થયા પછીની સૌથી ઘાતક અસર એ થાય છે કે વ્યક્તિને તાવ તો મટી જાય છે, વ્યક્તિ ઈલાજ કરે છે, તે થોડા દિવસોની અંદર સ્વસ્થ તો થઈ જાય છે, પરંતુ વર્ષો સુધી ચિકનગુનિયા વ્યક્તિને થયા પછી લાંબા સમય સુધી ગોઠણના દુખાવા, કમરના દુખાવા, ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાઓ, તમામ પ્રકારના સાંધાની અંદર સોજા આવ્યા કરે છે અને તેના કારણે વ્યક્તિના સાંધાના દુખાવા ખૂબ પજાવતા હોય છે. આપણે ખાસ સમજવું જોઈએ કે આ પ્રકારના સાંધાના દુખાવા કોઈ વાયુને કારણે થતા નથી. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને સાંધાના દુખાવા થાય તો તુરંત એને લાગવા લાગે કે મને વાયુ થયો હશે, વાત થયો હશે, સંધિવા થયો હશે અને એના કારણે મને સાંધાના દુખાવા થાય છે. એના કારણે તે વિવિધ પ્રકારના ઉપચારો કરશે, તેલ માલિશ કરશે, વિવિધ પ્રકારના ઉકાળા લેશે, એના કારણે શરીરમાં પિત્ત વધશે, ચામડી સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાશે. પરંતુ ચિકનગુનિયા થયા પછી જે કોઈ લોકોને સાંધાના દુખાવા થયા હોય તેવા લોકો માટે એક વિશેષ પ્રકારની ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ કરવો પડતો હોય છે જેથી કરીને સાંધાના દુખાવાથી તે લોકો નિજાત મેળવી શકે છે. કોઈ પણ પ્રકારના ફીવર આવે, તાવ આવે ત્યારે ઋષિમુનિઓ કહી ગયા છે, આપણે આયુર્વેદના શાસ્ત્રોકાર કહી ગયા છે કે લંઘનમ પરમ ઔષધમ. સૌથી ઉત્તમ કોઈ ઔષધ હોય, સૌથી શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તે લંઘન છે, ઉપવાસ છે. પરંતુ ચિકનગુનિયાની ટ્રીટમેન્ટ લાંબા સમય સુધી ચાલતી હોય ત્યારે માત્ર ઉપવાસ કરવાથી આપણે સાથે ચિકનગુનિયાની સાથે આપણે આપણું રૂટીન કામ કરવાનું છે, કોઈ જોબ કરતું હશે, કોઈ વ્યવસાય કરતું હશે, આવા સમય દરમિયાન આપણે એક વચ્ચેનો રસ્તો કાઢવાનો છે. તો શું કરવાનું છે? જે કોઈ વ્યક્તિને ચિકનગુનિયા થાય તેને સવાર, બપોર, સાંજનું ભોજન આ પ્રમાણે લેવું જોઈએ. જ્યારે તમને જણાય કે શરીરની અંદર તાવ આવ્યો છે અને તે તાવ ચિકનગુનિયાનો છે ત્યારે તેવા વ્યક્તિએ સવારના નાસ્તાની અંદર સૌથી ઉત્તમ કોઈ પણ વસ્તુ એના માટે છે તે છે મગનું સૂપ. મગને રાત્રે પલાળવાના છે, બીજે દિવસે સવારે તેને ખૂબ સારી માત્રામાં બાફી નાખવાના છે, બિલકુલ ક્રશ થઈ જાય, બિલકુલ તૂટી જાય તેવી રીતે એને બાફવાના છે. બાફતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બાફવા માટે પ્રેશર કુકરનો ઉપયોગ કરવાનું નથી. તમે તેને માટીની હાંડીમાં બાફો તો સૌથી સારું છે, અથવા તો સ્ટીલની તપેલીમાં મગને બાફી શકાય, પરંતુ પ્રેશર કુકરમાં ક્યારેય બાફવા નહીં. મગ બિલકુલ સારી રીતે બફાઈ જાય, થોડા મરી મસાલા નાખવાના છે. મરચું સિવાયના તમામ મરી મસાલા તમે નાખી શકો, ધાણા જીરું નાખી શકો, અજમો નાખી શકો, સૂંઠ નાખી શકો, હળદર નાખી શકો. તમામ પ્રકારના મરી મસાલા નાખીને થોડા ઘીથી વઘાર કરીને મગનું સૂપ લઈ શકાય. તેની સાથે દૂધી સરગવાનું સૂપ લઈ શકાય. મગ અને ચોખા સરખે ભાગે લેવાના છે, તેમાંથી 8 ગણું પાણી નાખવાનું છે, તેને બાફવાના છે અને જે પાણી જે નીકળશે તે પાણીનો જ માત્ર વઘાર કરીને સવારના નાસ્તામાં જો સ્થાન આપવામાં આવે તો ચિકનગુનિયાના કારણે જે કંઈ શરીરની અંદર વાયુ પેદા થયો છે, એના કારણે જે તમને જોઈન્ટ પેન થાય છે, તેના કારણે જે કંઈ તમને વોમિટ સેન્સેશન આવે છે, આ તમામ વસ્તુથી બચવા માટે સવારના નાસ્તામાં જો જણાવેલા આહાર તમે લેશો તો ચિકનગુનિયામાં બચાવ માટે આ આહાર મેડિસિનનું કામ કરે છે. તો આવા જણાવેલા સૂપ તમે લઈ શકો. ફળ જો તમારે લેવા હોય તો દાડમના દાણાનું જ્યુસ લઈ શકાય, મોસંબી અને સંતરાનું જ્યુસ પણ લઈ શકાય.
તેની અંદર થોડી માત્રામાં સંચળ અને કાળા મરીનું સંયોજન કરીને નાખવામાં આવે, એ સ્વાદે પણ સારા લાગશે અને એનો ખટાશ જે ગુણ છે તે પણ તમે દૂર કરી શકશો. પપૈયું પણ ખાઈ શકાય, પરંતુ બીજા જે કે ફ્રૂટ છે, ખાસ કરીને નાળિયેર પાણી છે, સફરજન છે, કેળા છે, આ તમામ પ્રકારના ફ્રૂટ ચિકનગુનિયા થાય ત્યારે લેવા જોઈએ નહીં, કારણ કે તે પચવામાં થોડા ભારી છે. તો સૌથી પહેલા પ્રાયોરિટી આપો મગના સૂપને, સિઝનના શાકભાજીના સૂપને. પપૈયું ખાઈ શકાય, મોસંબી અને સંતરાનું જ્યુસ પણ લઈ શકાય. બપોરનું ભોજન જો તમારે લેવું હોય તો વેલાવાળા જેટલા શાકભાજી છે, મોટી સાઈઝના જે કઈ શાકભાજી છે કે જેની અંદર જળની પ્રધાનતા વધારે છે, જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, કારેલા, કંટોલા, આ તમામ શાકને સારી રીતે બાફવા જોઈએ. તલના તેલની અંદર તેનો વઘાર કરવો જોઈએ. મરચા સિવાયના તમામ મરી મસાલા નાખીને આ બધા શાકોને ભોજનમાં સ્થાન આપવું જોઈએ. રોટલી ભાખરી જે છે જે જેટલી બને તેટલી ઓછી માત્રામાં ન લો તો વધારે સારું છે. થોડી માત્રામાં ભાત લઈ શકાય. કઠોળ જો લેવા હોય તો માત્ર મગ લેવા જોઈએ. દાળ જો લેવી હોય તો માત્ર મગની દાળ લેવી જોઈએ. આપણે ગુજરાતીઓને છાશ વગર ચાલતું નથી, પરંતુ ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે કોઈ પણ પ્રકારની ડેરી પ્રોડક્ટ લેવી જોઈએ નહીં. તેમાં ઘી પણ આવી ગયું છે. ડેરી પ્રોડક્ટ કોઈ ખરાબ નથી, પરંતુ જ્યારે આપણને ફીવર થયો છે અને ખાસ કરીને ચિકનગુનિયા જેવી બીમારી આવી છે ત્યારે આપણે જો ગુરુ ભોજન લઈશું, પચવામાં ભારી ભોજન લઈશું અને ખાસ કરીને ડેરી પ્રોડક્ટ લઈશું તો આ બીમારીને ક્યારે પણ આપણા શરીરમાંથી કાઢી શકશું નહીં. તો ડેરી પ્રોડક્ટમાં જે વસ્તુ આપણે ખાઈએ છીએ, દૂધ છે, દહીં છે, છાશ છે, માખણ છે, ચીઝ છે, પનીર છે, બટર છે, ઘી છે, આ તમામ ડેરી પ્રોડક્ટો બિલકુલ ન લેવા જોઈએ. લેવું જોઈએ તો થોડી માત્રામાં ગાયના ઘીની અંદર વઘાર કરેલા શાકભાજી તમે લઈ શકો. તો કઠોળમાં માત્ર મગ, દાળમાં માત્ર મગની દાળ છે. અનાજ જે કઈ છે, રોટલી છે, ભાખરી છે, રોટલા છે, આ બિલકુલ લેવાના નથી. સાંજના ભોજનમાં લેવું હોય તો જે કઈ શાકભાજીનું આપણે વર્ણન કર્યું છે તે તમામ પ્રકારના શાકભાજી ખીચડી સાથે લઈ શકાય. મોરૈયાની ખીચડી ખરીને ખાઈ શકાય. મગની દાળ અને ભાત બંને વસ્તુ લઈ શકાય. આ જણાવેલા તમામ શાકભાજી જે કઈ છે તે ખીચડી સાથે લઈ શકાય, ભાત સાથે લઈ શકાય. સવારે જે કે સૂપનું આપણે વર્ણન કર્યું છે તે તમામ પ્રકારના સૂપ રાત્રિના ભોજનમાં પણ લઈ શકાય. ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે શું નથી લેવાનું તેની પણ ખાસ સાવધાની આપણે રાખવી જોઈએ. જ્યારે કોઈ પણ વ્યક્તિને ચિકનગુનિયા આવે ત્યારે તમામ પ્રકારના એવા ભોજનો જે પચવામાં ભારી છે તે બિલકુલ લેવા જોઈએ નહીં. ગુજરાતમાં સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને પૂછવામાં આવે સવારે શું નાસ્તો કરો છો તો 10 માંથી 8 વ્યક્તિ તમને એમ કહેશે સવારના નાસ્તામાં મોટા ભાગે ચા ને ભાખરી, ચા ને રોટલી, ચા ને ટોસ્ટ, ચા ને મમરા, ચા ને ખારી. ચા સાથે આપણે મોટા પ્રમાણમાં આવી બધી વસ્તુ લેતા થઈ ગયા છે. આ બિલકુલ લેવી જોઈએ નહીં. જ્યારે પણ જ્વર આવે અને ખાસ કરીને ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે પચવામાં હળવો હોય, ઉષ્ણ હોય, ગરમ ગરમ ભોજન હોય, આવું જ લેવું જોઈએ અને ડેરી પ્રોડક્ટ બિલકુલ લેવી જોઈએ નહીં. તો સવારના નાસ્તાની અંદર જે કે આપણે હેવી વસ્તુ ખાઈએ છીએ, વાસી વસ્તુ ખાઈએ છીએ તે બિલકુલ લેવી જોઈએ નહીં. ડેરી પ્રોડક્ટ તો બિલકુલ જ લેવાની નથી. ખાસ કરીને જે બારીક લોટની વાનગી છે અને અનાજની વાનગી છે, જ્યાં સુધી ચિકનગુનિયા જેવી બીમારી છે ત્યાં સુધી દળેલો અનાજની વાનગી બિલકુલ લેવી જોઈએ નહીં. તો રોટલી છે, ભાખરી છે, રોટલા છે, મેંદાથી બનતી વાનગી છે, લોટથી બનતી તમામ વાનગી જે છે એ ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે લેવા જોઈએ નહીં. જે કઈ ભારી ફળ છે, કેળા છે, સફરજન છે, આ તમામ પ્રકારના ફળો જે ભારી છે તે જ્યાં સુધી આપણે ચિકનગુનિયાની બીમારી આપણા શરીરમાં છે, ચિકનગુનિયાની ટ્રીટમેન્ટ આપણે લઈ રહ્યા છે ત્યારે પચવામાં ભારી એવા કોઈ પણ ફળ લેવા જોઈએ નહીં. વાસી ભોજન બિલકુલ લેવું જોઈએ નહીં, કારણ કે ચિકનગુનિયા જ્યારે પણ આપણા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે સૌથી વધારે તેની ઘાતક અસર આપણા જોઈન્ટ્સ ઉપર થાય છે, સાંધા ઉપર થાય છે. અને એવા સમય દરમિયાન આપણે કોઈ પણ એવી વસ્તુ ખાશું જે આપણા શરીરમાં સારી રીતે નહીં પચી શકે, વાયુવર્ધક વસ્તુ હશે અને જે આપણે ખાશું ત્યારે ચિકનગુનિયા જેવી બીમારી વધારે ઘાતક સ્વરૂપ ધારણ કરતી હોય છે. મગ સિવાયના જેટલા પણ કઠોળ છે, તુવેર છે, વાલ છે, વટાણા છે, ચોળા છે, રાજમા છે, આવા તમામ પ્રકારના કઠોળો ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે ક્યારે પણ લેવા જોઈએ નહીં. કઠોળની જ્યારે વાત આવે ત્યારે કઠોળમાં માત્ર મગ, દાળની વાત આવે ત્યારે તુવેલ છે, મસૂરની દાળ છે, અડદની દાળ છે, આ તમામ દાળ ન લેતા માત્ર ને માત્ર મગની દાળ જ લેવી જોઈએ. આ તમામ પ્રકારના બીજા કઠોળ છે ખરાબ નથી, પરંતુ થોડા પચવામાં ભારી હોવાના કારણે ચિકનગુનિયા જેવી સમસ્યા આવે ત્યારે પચવામાં ભારી હોવાના કારણે આ બધા કઠોળને પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. જ્યારે કોઈ પણ વ્યક્તિને ચિકનગુનિયા થાય ત્યારે તેના માટે પાણી જે કઈ છે એ માત્ર આહારનું નહીં, મેડિસિનનું કામ કરે છે. તો કોઈ પણ વ્યક્તિને ચિકનગુનિયા થાય ત્યારે તેને 2 પ્રકારના પાણી પોતાના ઘરે જાતે જ બનાવવો જોઈએ. તેમાં પહેલા નંબરનું પાણી એ છે કે દિવસ દરમિયાન પાણીની જેટલી રિક્વાયરમેન્ટ હોય તેનાથી બમણું પાણી લેવાનું છે. ઉદાહરણ તરીકે કોઈ પણ વ્યક્તિ દિવસ દરમિયાન 2 લીટર પાણી લે છે તો તેને 4 લીટર પાણી લેવાનું છે. તે પાણીની અંદર 1 ચમચીના ચોથા ભાગની 1/4 ચમચી સૂંઠનો પાવડર નાખવાનો છે
અને 1 ચમચી સૂકા ધાણા, આપણા જે ઘરમાં ધાણા જીરુંનો જે પાવડર રાખીએ છીએ તેમાં જે ધાણા આપણે નાખીએ છીએ એમાં ખાસ કરી જે દેશી ધાણી હોય છે, ફિમેલ ધાણી જે હોય છે, જે બિલકુલ ગ્રીન કલરની હોય, નાના જેના દાણા હોય, આવા દેશી ધાણા લેવાના છે 1 ચમચી. તેને હાથેથી સારી રીતે મસળીને 4 લીટર પાણીની અંદર નાખવાના છે અને પાણીને ઉકાળવાનું છે. પાણી એટલું ઉકાળવાનું છે કે પાણી ઉકળીને 4 લીટરનું 2 લીટર થઈ જાય. કહેવાનો મતલબ એ છે કે પાણીને 50% બાળી નાખવાનું છે. આ પાણી સવારે ઉકાળવાનું છે અને રાત થાય ત્યાં સુધી આ પાણી પીવા માટે ચલાવવાનું છે. 4 લીટરનું ઉકાળીને 2 લીટર કરી દો, પાણીને ઠંડુ પડવા દો અને આ પાણી હુંફાળું ઠંડુ હોય ત્યારે તેને કોઈ થર્મસની અંદર, બોટલની અંદર ભરીને રાખી દો. જ્યારે પણ તમને તરસ લાગે ત્યારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આ જ પાણી પીવાનું છે, બીજું કોઈ પાણી પીવાનું નથી. આ પાણી પૂરું થઈ જાય પછી તમે સાદું પાણી કરી શકો. આ પાણીને ઉકાળતી વખતે, આ પાણી જ્યારે બનાવો ત્યારે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આ પાણીનું આયુષ્ય 12 કલાકથી વધારે નથી. તો એટલું જ પાણી બનાવવું કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ચાલે. સૂર્યાસ્ત પછી તમને તરસ લાગે તો સાદું ઉકાળેલું પાણી પી શકશો, એના માટે નવું પાણી નહીં બનાવતો ચાલે. બીજા નંબરનું પાણી લેવાનું છે એટલે નગોળના પાનનું પાણી. તો જેવી રીતે આપણે 4 લીટર પાણી લીધું હતું, ધાણા અને સૂંઠ નાખીને તેને 50% બાળીને 2 લીટર કર્યું હતું, તેવી જ રીતે 4 લીટર પાણીની અંદર 20 કે 25 નંગ તમારે નગોળના પાન નાખવાના છે. સંસ્કૃતમાં તેને નિર્ગુંડી કહેવામાં આવે છે. 4 લીટર પાણી લો, તેની અંદર 20 કે 25 નંગ નિર્ગુંડીના પાન નાખો. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી 50% બળી જાય અને આ જ પાણી સૂર્યોદયથી સૂર્યાસ્તમાં જો તમે પીવાનો આગ્રહ રાખશો તો ચિકનગુનિયાના કારણે જે કોઈ સાંધાના દુખાવા થવાના છે, ચિકનગુનિયાની જે કઈ સમસ્યાઓ ભવિષ્યમાં આવવાની છે, તેને જો તમારે રોકવી હશે તો નગોળનું પાણી તમને ખૂબ મદદગાર સાબિત થશે. તો ચિકનગુનિયાના પેશન્ટોએ પહેલા નંબરની મેડિસિન ધાણા અને સૂંઠનું પાણી, બીજા નંબરની મેડિસિન એટલે નિર્ગુંડીના પાનનું ઉકાળેલું પાણી પીવા માટે વાપરવાનું છે. ત્રીજા નંબરની મેડિસિન એટલે અમૃતાધૃત. આયુર્વેદની અંદર વિવિધ પ્રકારના મેડિસિન વાળા ઘીનું વર્ણન છે. એ જ મેડિસિન તમે ઘરે પણ બનાવી શકો. અમૃતા એટલે શું? લીમડાની ગળો. કોરોના કાળ પછી આપણે બધા જ લોકો લીમડાની ગળોથી પરિચિત છીએ. ચિકનગુનિયા જેવી બીમારી આવે ત્યારે આ લીમડાની ગળો અમૃતતુલ્ય મેડિસિનનું કામ કરે છે. સંસ્કૃતમાં તેને અમૃતા કહેવામાં આવે છે. તેની અંદર ખરેખર અમૃતતુલ્ય ગુણ હોવાના કારણે ગળોને અમૃતતુલ્ય મેડિસિનનું બિરુદ આપવામાં આવ્યું છે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને ચિકનગુનિયા થાય ત્યારે તેને શું કરવાનું છે? 1 ગ્લાસ પાણી લેવાનું છે. લગભગ 1 ગ્લાસની અંદર 200 ગ્રામ જેટલું પાણી આવે. આંગળી જેટલી લાંબી, આંગળી જેટલી જાડી લીમડાની ગળો લેવાની છે. તેને સારી રીતે ટોચીને રાત્રે પાણીમાં પલાળ દેવાની છે. આખી રાતે પલ્લેલી રહેશે. સવારે તમે જ્યારે ઉઠશો ત્યારે તે પાણીની અંદર 1 ચમચીના ચોથા ભાગની સૂંઠ પાવડર નાખવાનો છે. 1 ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે અને પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી ઉકળીને 200 ગ્રામ પાણી ઉકળીને 100 ગ્રામ થઈ જાય. આ 100 ગ્રામ પાણી તમારા માટે ચિકનગુનિયાથી બચાવ માટેની શ્રેષ્ઠ મેડિસિન છે. આ પાણીને તમે ઉકાળીને 100 ગ્રામ કરી દીધું. આ પાણીને પણ સવારે, બપોરે, સાંજે, રાત્રે 4 ભાગમાં લેવાનું છે. 100 ગ્રામ જે ઉકાળીને પાણી તમે રેડી કર્યું છે કે જેની અંદર લીમડાની ગળો છે, સૂંઠ છે, ઘી છે, એને 25 4 ભાગમાં વહેંચીને લેવાનું છે. સવારે બનાવી દીધું, સાંજ સુધી 4 ભાગમાં લેવાનું છે. સાવધાની એ રાખવાની છે કે જ્યારે પણ તમે આ અમૃતાધૃતનું સેવન કરશો ત્યારે એને ગરમ કરીને જ લેવાનું છે. ઉદાહરણ તરીકે તમે સવારે લેશો, બપોરે લેશો, સાંજે લેશો અને રાત્રે લેશો તો સવારે લીધેલું સાંજ સુધી ગરમ તો નથી લેવાનું. તો જ્યારે પણ આ પાણીનું તમે સેવન કરશો ત્યારે એ ગરમ જ હોવું જોઈએ. તો એને ફરીથી ગરમ કરવાનો આગ્રહ આપણે જરૂર રાખીએ. જે કોઈ લોકોએ ચિકનગુનિયા થયો છે ને એ સમય દરમિયાન એ લોકો માત્ર અઠવાડિયા 10 દિવસ માટે આ અમૃતાધૃતનું સેવન કરે તો તેઓ લોકોને ભવિષ્યમાં સાંધાના દુખાવા 100% નહીં આવે. તાજી લીમડાની ગળો મતલબ કે તમે હરરોજ તમારા ઝાડ ઉપરથી તોડવા નથી જવાની. લીમડાની ગળો આજે તમે લાવશો તો 1 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય, લાંબા સમય સુધી સુરક્ષિત રહેશે. તો તમારી જેટલી આવશ્યકતા હોય એટલી લીમડાની ગળો લઈ આવો. હરરોજ તેને કાપીને, ટોચીને આવી રીતે વિધિ પ્રમાણે તમે બનાવશો તો ચિકનગુનિયામાં આ શ્રેષ્ઠ મેડિસિનનું કાર્ય કરશે. ત્રીજા નંબરની મેડિસિન એટલે અમૃતાધૃત. ચોથા નંબરની મેડિસિન એટલે દિવેલ સૂંઠનું સંયોજન કરેલો ઉકાળો. તો શું કરવાનું છે? 1 ગ્લાસ પાણી લેવાનું છે. તેની અંદર 1 ચમચીના ચોથા ભાગની સૂંઠ નાખવાની છે અને 1 ચમચી દિવેલ નાખીને પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળવાનું છે ને 1 ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય અને 100 ગ્રામ જે પાણી બચશે, જેવી રીતે આપણે અમૃતાધૃતનું સેવન કરતા હતા તેવી જ રીતે 25 ગ્રામ દિવસમાં 4 વખત લઈ લેવાનું છે. જ્યારે પણ તમે આ દિવેલ અને સૂંઠના ઉકાળાને જ્યારે સેવન કરશો ત્યારે એ જ્યારે પણ પીવો ત્યારે ગરમ કરીને જ લેવાનો છે. ફરી વખત ભલે એને ગરમ કરવો પડે. ચિકનગુનિયાથી બચવા માટેનો 5મા નંબરનો ઉકાળો
કે જે તમે ઘરે બનાવી શકો ને એ પણ ચિકનગુનિયાનો શ્રેષ્ઠ અને રામબાણ મેડિસિન જેવું કાર્ય કરતું હોય છે. શું કરવાનું છે? 1 ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર 1 ચમચીના ચોથા ભાગની સૂંઠ નાખવાની છે, 8 થી 10 નંગ તુલસીના પાન નાખવાના છે, 1 આંગળીના વેઢા જેટલો તજનો ટુકડો નાખવાનો છે, 1 કે 2 નંગ કાળા મરી નાખવાના છે, 1 કે 2 નંગ લવિંગ નાખવાના છે અને આ પાણીને ઉકાળવાનું છે. સ્વાદ પ્રમાણે તમે તેની અંદર થોડી માત્રામાં સૂંઠ નાખી શકો. પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળીને લગભગ 1 ગ્લાસનું પાણી જે 200 ગ્રામ છે ઉકળીને 100 ગ્રામ થઈ જાય અને એનો ઉકાળો જે તમને સ્વાદમાં પણ સરસ લાગશે એને સારી રીતે ઉકાળો. સવારે અને સાંજે 2 વખત જો એનું સેવન કરવામાં આવે તો તુલસી, કાળા મરી, સૂંઠ, તજ, ગોળ બધાનું સંયોજન થઈને જે તમે ઉકાળો પીવો છો તે ચિકનગુનિયાથી છુટકારો મેળવવા માટે શ્રેષ્ઠ મેડિસિનનું કાર્ય કરતું હોય છે. તો આ ઉકાળાનું સેવન પણ તમે જરૂર કરી શકો. તો આહારની આપણે વાત કરી, ભોજનની વાત કરી, નિષેધ એટલે શું નથી લેવાનું એની પણ વાત કરી. આયુર્વેદનો એક સરસ કોન્સેપ્ટ છે જેને વિહાર કહેવામાં આવે છે. તો જ્યારે ચિકનગુનિયા થાય ત્યારે વિહાર શું કરવું, કેવી સારી આદતો આપણે આપણા જીવનમાં અપનાવી જોઈએ તેની પણ થોડી વાત કરીએ. વિહારનો મતલબ એ થાય છે કે જે મેડિસિનના દાયરામાં નથી આવતી એવી સારી આદતો જો પાળવામાં આવે તો ચિકનગુનિયાથી આપણે છુટકારો જરૂર મેળવી શકીએ છીએ. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને ચિકનગુનિયા થાય તેવા વ્યક્તિએ નગોળના પાણીનું સ્નાન કરવું જોઈએ. તો જેવી રીતે આપણે નગોળના પાણી પીવાની વાત કરી હતી તેવી જ રીતે તમને જો સારી એવી ક્વોન્ટિટીમાં નગોળના પાન મળી જાય તો નગોળના પાનને રાત્રે પાણીમાં પલાળી દો, સવારે પાણીને ઉકાળો અને ગરમ પાણીથી જો સ્નાન કરવામાં આવે તો ચિકનગુનિયાથી છુટકારો મેળવવા માટે વિહારની અંદર જે અલગ આદતો છે તેમાંની શ્રેષ્ઠ આદત આ છે. બીજા નંબરની વસ્તુ એ છે કે તેલ માલિશ નથી કરવાનું પરંતુ સૂકો શેક લેવાનો છે. જો તમને રેતી મળી જાય અથવા તો નગોળના પાન જો મળી જાય આ બંનેનો તમે શેક કરી શકો. 500 ગ્રામ જેટલી રેતી લેવાની છે, એ રેતીને ગરમ કરવાની છે અને એ ગરમ રેતીને પોટલી બાંધીને જ્યાં તમને જોઈન્ટ પેન હોય ત્યાં જો શેક કરવામાં આવે તો દુખાવામાંથી રાહત મેળવવા માટે આ ગરમ રેતીનો શેક તમને ખૂબ મદદગાર સાબિત થશે. તો એનો શેક લઈ શકાય. તેવી જ રીતે નગોળના પાનનો પણ શેક લઈ શકાય. તાવડી કે લોઢીને ગરમ કરો અને તમે નગોળના પાનની જે પોટલી બનાવી છે તે એના ઉપર ઘસો. એ નગોળના પાનની પોટલી જ્યારે ગરમ થઈ જાય તેને ચેક કરી દો. તમારી સહન શક્તિ હોય એટલી એને ગરમ કરો અને પછી એ ગરમ પોટલી જો આખા શરીર ઉપર ઘર્ષણ કરવામાં આવે તો ચિકનગુનિયાના કારણે જે કોઈ લોકોને સાંધાના દુખાવા થાય છે, ચિકનગુનિયાના કારણે જે કોઈ લોકોને મસ્ક્યુલર પેન થાય છે, માંસપેશીઓ જે દુખે છે, ચિકનગુનિયાના કારણે જે લોકોને શીરશૂલ એટલે કે માથાનો જે કોઈ દુખાવો થાય છે, આ ગરમ નગોળના પાનનો શેક આવા લોકોને ખૂબ રાહત આપતો હોય છે. જ્યારે ચિકનગુનિયાની બીમારી આવે ત્યારે ખાસ યાદ રાખવું જોઈએ સામા પવનથી બચવું જોઈએ. તો આપણે ટ્રાવેલિંગ કરતા હોય, મજબૂરી હોય તો પૂરો પ્રયત્ન કરીએ કે આખા શરીરને સારી રીતે ઢાંકી દઈએ. ઠંડી જે કઈ વસ્તુ છે તેનું સેવન કરવું જોઈએ નહીં. આ ઠંડી વસ્તુ એટલે માત્ર બરફનું પાણી, આઈસ્ક્રીમ, ગોલાની વાત નથી થતી. ઠંડી વસ્તુ મતલબ કે એસીની ઠંડી હવા છે, પંખાનો ઠંડો પવન છે, આ વસ્તુથી પણ બિલકુલ બચવું જોઈએ. વર્ષા ઋતુ દરમિયાન આટલા મોટા પ્રમાણમાં વરસાદ પડે, સનલાઇટ બિલકુલ ન થતી હોય, જેવી ભાદ્ર પક્ષની શરૂઆત થાય, શરદ ઋતુની શરૂઆત થાય એટલે વર્ષા ઋતુ વિદાય લે અને સૂરજ દાદા પોતાની પ્રકોપિત સ્થિતિમાં આવે અને એના કારણે બેક્ટેરિયલ ગ્રોથ, જીવાણુ મોટા પ્રમાણમાં ઉત્પત્તિ થાય અને તેની અસરના ભાગરૂપે મોટા પ્રમાણમાં મચ્છરો આવે અને એ મચ્છરો ડંખ મારવાના કારણે આ બધી સમસ્યાઓની સર્જન થાય. આવા સમય દરમિયાન આપણે આપણો આખો પરિવાર આ વાયરસજન્ય બીમારીમાંથી બચી શકે તેના માટે ઘરનું વાતાવરણ વાયરસ મુક્ત રહે એના માટે ઘરની અંદર અઠવાડિયામાં 2 કે 3 વખત લીમડાના પાનનો ધૂપ કરવો જોઈએ. આયુર્વેદની અંદર ધૂપને સૂક્ષ્મ ચિકિત્સા કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે હોઈ શકે તમને તીખી વસ્તુ બિલકુલ ન ભાવતી હોય છતાં પણ તમને બહુ આગ્રહ કરવામાં આવે તો 1 કે 2 મરચું તમે ખાઈ શકો, પરંતુ આ 1 કે 2 મરચાનો ધુવાડો તમે બિલકુલ સહન કરી શકો નહીં. ધૂમ્ર ચિકિત્સા જે છે, ધુવાડો એ સૂક્ષ્મ ચિકિત્સા કહેવામાં આવે છે. ઝીણામાં ઝીણી જગ્યા ઉપર આ ધુવાડો જઈ શકે. તો આપણું ઘરના વાતાવરણની અંદર આપણા ઘરના વાતાવરણ જો વાયરસ મુક્ત કરવો હોય તો ગાયના છાણા લઈ આવો, એના દેતવા કરો અને તેની અંદર લીલા લીમડાના પાનને નાખીને એનો ધુવાડો જો આખા ઘરમાં કરવામાં આવે તો આખું ઘરનું વાતાવરણ વાયરસથી મુક્ત થઈ શકે. તેવી જ રીતે ગાયના છાણાની અંદર મોટા પ્રમાણમાં લોબાન નાખો, ધૂપ નાખો, ગુગળ નાખો અને એનો ધુવાડો જો આખા ઘરની અંદર ફેરવવામાં આવે તો ઘરનું વાતાવરણ પણ વાયરસ મુક્ત થઈ શકે અને જેના કારણે આખા પરિવારોની અંદર ચિકનગુનિયા જેવી ભયાનક બીમારી આવે તે પહેલા આપણે એને રોકી શકીએ છીએ. વર્ષા ઋતુ વિદાય લીધા પછી ઘરની અંદર અથવા તો ઘરની આસપાસ જ્યાં કે પાણી સ્ટોરેજ થતું હોય ને એ પાણીને જો સનલાઇટ ન મળે તો આ પાણી આપણા માટે ઝેરનું કામ કરતું હોય છે. કારણ કે જે પાણીને સનલાઇટ નહીં મળે આ પાણીની અંદર ચિકનગુનિયાના મચ્છર ને ડેન્ગ્યુના મચ્છર થવાની 100% સંભાવના છે. તો આવા પાણીનો આપણે નિકાલ કરીએ અથવા તો આ પાણીની અંદર
આ પાણીની અંદર આપણે કપૂર નાખી દઈએ, આ પાણીની અંદર આપણે અજમા સત્વ નાખી દઈએ, આ પાણીની અંદર આપણે થોડીક ફટકડી નાખી દઈએ, આ પાણીની અંદર થોડી માત્રામાં કેરોસીન નાખીને તેને સાફ કરી દઈએ, જેથી કરીને મચ્છરો ત્યાં થવાની સંભાવના બિલકુલ રહે નહીં. આપણા રસોડાની અંદર જે ફ્રીજ રાખેલું છે અને ફ્રીજના પાછળના ભાગમાં જે પાણી આપણે સ્ટોરેજ થાય છે એ પાણીની અંદર મચ્છરોનો ઉપદ્રવ 100% થાય છે. તો આ પાણીને સાફ કર્યા કરીએ. લીંબોળીનું તેલ કોઈ પણ મેડિકલ સ્ટોરમાં હવે સરળતાથી ઉપલબ્ધ થાય છે. તો રાત્રે સૂતી વખતે ઘરના કોઈ પણ ખૂણાની અંદર લીંબોળીના તેલનો દીવો કરવામાં આવે તો એ આખો રૂમ વાયરસજન્ય બીમારીથી બિલકુલ મુક્ત રહી શકે છે. જે કોઈ લોકોને ખૂબ મચ્છર કરડતા હોય, મચ્છરવાળા વાતાવરણમાં રહેતા હોય, આખો દિવસ એવા કામ કરતા હોય કે જે લોકોને મચ્છર કરવાની પૂરેપૂરી સંભાવના હોય, આવા લોકોએ રાત્રે સૂતા પહેલા અથવા તો દિવસ દરમિયાન લીંબોળીનું તેલ જો શરીર ઉપર લગાડવામાં આવે તો એ લોકોના સ્કિન ઉપર મચ્છર કરડવાની વાત તો દૂર રહી, એ લોકોના સ્કિન ઉપર મચ્છર બેસશે જ નહીં. લીંબોળીના તેલની જે તીવ્ર ગંધ છે એ ગંધ તમારા શરીરના આસપાસના વાતાવરણની અંદર મચ્છરોને પ્રવેશ કરવા દેશે નહીં. આવી ઘાતક બીમારી આવે અને એના પછી ઉપચાર કરવા તેના કરતા બેટર છે કે આવી બીમારી આવે જ નહીં તેની તકેદારી રાખીએ, અને આવી ગયા પછી એની અસર લાંબા સમય સુધી આપણા શરીરમાં ન રહે એના માટે જણાવેલા આહાર વિહાર અને ઔષધોનું આપણે પાલન કરીશું તો આપણે અને આપણો પરિવાર 100% ચિકનગુનિયા જેવી બીમારીથી બચી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.